છે સેણા ખેડૂત મિત્રો, અને આ બધું તમને સોયાબીન બતાવો. આજની પરિસ્થિતિ કઈ રીતના છે તમે જોઈ શકો. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા, ખેતીની વાતો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમે અહીંયા મારી પાછળ જોઈ શકો છો કે સોયાબીન વાવેતર કરેલું છે, અને એ પણ શિયાળું, જે આપણે આજથી આગલા વિડીયોમાં બતાવ્યા હતા કે જ્યારે 47 દિવસની આજુબાજુ છે ત્યારે, અને આજે કેટલા દિવસ નથી એ પણ આપણે જાણીશું. અને અત્યારે તમે જો ખેડૂત મિત્રો, આપણે પિયત અત્યારે ચાલુ છે, તમે જોઈ શકો, બરોબર છે. જો ખેડૂત મિત્રો, આજે 55 દિવસ કમ્પ્લીટ થયા, બરોબર છે. હવે તમને ફાલ ફૂલ બતાવું, તમને કઈ પ્રકારનો અત્યારે છે તમે જોઈ શકો. જો આપણે ચોમાસામાં ખેડૂત મિત્રો, આપણે 55 દિવસ જેવું થયું ને ત્યારે ફૂલ કમ્પ્લીટ, માનો 50 દિવસે ઉગડતા, એટલે 55 દિવસે ફૂલ ઉગડતા હતા, કોઈ જાતની છીંક કે કશું બેઠું નહોતું. અત્યારે તમે જોઈ શકો, શિયાળામાં 55 દિવસે કમ્પ્લીટ ફૂલ ઉગડી ગયા છે, અને એની હાઈટ અંદાજિત અત્યારે છે ને 2 ફૂટની આજુબાજુ થઈ ગઈ છે, તમે જોઈ શકો. અને એક બીજું કે ખેડૂત મિત્રો, આ અમેરિકન અજબ સોયાબીનની વેરાયટી છે, બરાબર છે. આમાં અને આપણે જે દેશી વેરાયટી એટલે કે 335 નંબર, બંનેમાં શું ડિફરન્સ હોય છે, તમે અત્યારે કદાચ કોઈ ખેડૂત મિત્રે વાવ્યો હોય તો કોમેન્ટ પણ કરજો, જેથી કરી બીજા ખેડૂતને પણ ખ્યાલ આવે કે હકીકતમાં જે વસ્તુ ગોવિંદભાઈ કીધી સાચી છે કે ખોટી છે, બરાબર છે. તો જો ખેડૂત મિત્ર, આ વેરાયટીની અંદર છે ને તમે વૈદ અને ફ્લાવરિંગ બંને વસ્તુ એક સાલું ચાલું છે. માનો કે આ જો તમે હું ડોકું બતાવું, એમાં ઠેઠ ડોકામાં સિંગ આવે છે, છતાં એને વૈદ ચાલું છે, વૈદ અત્યારે જો તમે બંધ નથી થઈ, બરાબર છે. અને બીજા સોયાબીનમાં શું હોય છે, તો આપણે દેશી 335 નંબર વેરાયટી જે આવી, કે માનો સુજાવડો છોડવો થાય, એવડો છોડવો થઈ જાય, ત્યાર પછી છોડોને સિંગ આવવા માટે ને છોડવો વૈદ બધું બંધ થઈ જાય અને ઠોઠડો થઈ જાય છે. અને હાલમાં કોઈને સોયાબીન ચોમાસે વાવેલા હોય અને જે અડબા ઉગ્યા હોય એમાં પણ નિરીક્ષણ કરી શકે કે પાળે ગમે ત્યાં ઘઉં, માનો તમે જીરું, ઘઉં, ધાણા, સીણા ગમે ત્યાં વાવ્યું, એને પાળે ઉગ્યા હોય અડબા, એમાં પણ તમે નિરીક્ષણ કરી જોઈજો કે સિંગ આવ્યા પછી અહીંયા વૈદને બધું બંધ થઈ છે. બીજા નવમાં અત્યારે જે સિંગ બેઠી છે ને, કદાચ તમને નરવી લાગશે ને, એ તમે ફાડશો ને અંદરથી ઈયર નીકળશે, બરાબર છે. ઈયર પણ લાગી જાય છે, પણ એ લાગ્યા પછી સિંગમાં બેસી જાય અને સિંગને જ્યારે નુકસાન કરે ને ત્યારે ખેડૂત મિત્રને આપણને ખ્યાલ આવે છે કે આને ઈયર નુકસાન કરી નાખ્યું છે, બરાબર. ત્યારે પછી બહુ મોડું થઈ જતું હોય છે દવા મારવાનું બધું વસ્તુ, બરાબર છે. એટલે આપણે આની અંદર એડવાન્સમાં બધી વસ્તુ કરી છે, એડવાન્સમાં એટલે કે ઈયર આવે એની પહેલાં આપણે દવાનો રાઉન્ડ, આપણે 2 રાઉન્ડ આમાં મારેલા છે, બરાબર, ક્લોરોસાઇપરના, જે આપણે આગલા વિડીયોમાં જે બધી માહિતી આપેલી હતી, જે આપણે માવજત કરી, અને કોઈ પણ ખેડૂત મિત્રને માહિતી જોતી હોય તો આગલા વિડીયો પણ જોઈ શકે છે. તો દેશી અને આમાં એટલો ડિફરન્સ છે કે આની વૈદ બંધ નથી થતી અને હાઇટમાં પણ સારું રહે છે. આપણે ચોમાસામાં તો ખેડૂત મિત્ર આપણે ત્યારે પણ બતાવ્યા હતા કે બધાની હાઇટ બંધ થઈ ગઈ, તો આને જ્યાંથી પાયકાન થયા હતી એની હાઇટ એમનું કન્ટિન્યુ ચાલું રહેતી. તો એક અને એક બેનિફિટ એ છે કે હાઇટ એની પૂરી થાય છે, અને જ્યાં સુધી એની વૈદ ને બધું ચાલુ હોય ત્યાં સુધી એનું ફ્લાવરિંગ પણ ચાલુ રહેશે. તો આ ટાઈપના અત્યારે છે. આપણે ફૂલે વિક્રાંત છીણા છે, જો ખેડૂત મિત્રો, આ આપણે 55 દિવસના થયા છે, બરાબર છે. તો તમને બતાવું, જો અત્યારે ફૂલ ઉગડવાની ધોમ ચાલુ થઈ ગયા છે. અને બીજું કે ખેડૂત મિત્રો, આ સેણારિયા ને એ 3 નંબર અને આમાં 2માં શું ડિફરન્સ છે એ તમને બતાવું, કે માનો આ આપણે જે બ્રાન્ચ છે, જે ડાળી જે ફૂટી છે એની અંદરથી જેટલી જગ્યાએ આપણે જે ફૂલ ઉગડે ને ત્યાં બધી જગ્યાએથી આ રીતની બ્રાન્ચ નીકળી છે. જો પેટા શાખા બ્રાન્ચની અંદરથી પેટા શાખા બધામાં નીકળી છે, એટલે થડિયાથી માનો કે આપણે 10 ડાળ ફૂટી હોય તો માનો સીધે સીધી 10 બ્રાન્ચ આવતી હોય, બરાબર છે. તો એની અંદરથી પાછી બધામાંથી પેટા શાખા ફૂટેલી છે, એટલે અત્યારેના સીણા તમે જોતા એવું લાગે છે કે જે રીતે આપણા ગુજરાતની અંદર ફૂલે સંગમ અને ફૂલે કિમિયા જે સોયાબીન જે પરફોર્મ આપ્યું એ પ્રમાણે આ એ જ યુનિવર્સિટીના છે, જે મહાત્મા ફૂલે રાહુરીની અંદર આવેલી યુનિવર્સિટી છે, એમના જ સીણાની સંશોધિત જાત છે કે ફૂલે વિક્રાંત.
અત્યારની પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે જે રીતે સીણા આપણે સોયાબીન પરફોર્મ આપ્યું ને એ પ્રમાણે સીણા પણ પરફોર્મ આપશે. અત્યારની પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે સારામાં સારા ઉતરશે. તો બસ ખેડૂત મિત્રો, આપણે 8-10 દિવસ પછી પાછો વિડીયો મૂકીશું અને સોયાબીન અને સીણાની શું પરિસ્થિતિ છે આવતા પાણે પાસે વિડીયો મૂકી અને ખેડૂત મિત્રને જાણ કરીશું કે 8-10 દિવસમાં પાછો શું ડિફરન્સ પડ્યો. તો બસ આજના વિડીયોમાં બસ આજે આટલું જ. નમસ્કાર.